આઈ એમ વૈદ્ય હેતલપી સોની. આજે આપણે એક અલગ જ ટૉપિક પર ડિસ્કસ કરીશું. ધારો કે કોઈ તમને 1 લાખ રૂપિયા આપે અને પછી કે તારે આમાંથી જે બિઝનેસ કરવો હોય એની છુટ્ટી છે, પણ જોજે કે આ બિઝનેસ કરે તો લાખના 1.5 લાખ કે 2 લાખ કરજે, પણ બને ત્યાં સુધી ખોટ ના જાય એવો પ્રયત્ન કરજે. તો આપણે લાખ રૂપિયાને કેવી રીતે ઇન્વેસ્ટ કરીશું અને કેવી રીતે યુઝ કરીશું. પરમપિતા પરમાત્માએ આપણને કરોડો રૂપિયા આપતા પણ ના મળે એવું સુંદર મનુષ્ય શરીર આપ્યું છે. અંદર આંખ, કાન, નાક, લીવર, કિડની, હૃદય, કેટલી બધી સિસ્ટમો છે જેની કિંમત આંકી ના શકાય એવું સુંદર મનુષ્ય શરીર આપ્યું છે. ભગવાને કોઈને 10 કિલો કે 15 કિલોના કરીને મોકલ્યા છે? જો તમારી જાણમાં હોય તો જણાવજો. મેક્સિમમ 3.5, 4 કે 4.5 કિલોનું બાળક જન્મે છે. એ જ પછી આપણે શરીરને વધારીને 120 કિલો 125 કિલો સુધી પહોંચાડી દઈએ છીએ, પણ ભગવાને તો આપણને સપ્રમાણ શરીર જ આપ્યું છે. તે જ પ્રમાણે જે ભગવાને સુંદર ઇન્દ્રિયો આપી છે, આંખ, કાન, નાક, મોઢું, આ કેટલું સુંદર શરીર છે, પણ એને આપણે વ્યસનોમાં બરબાદ કરીએ છીએ. એ શરીર આપણું જીવનને શ્રેષ્ઠ બનાવવા, સમાજને ઉપયોગી થવા અને ભગવાનનું નામ લેવા માટે મળ્યું છે, પણ એ શરીરને આપણે મોજ શોખ વ્યસનોમાં બરબાદ કરી દઈએ છીએ. તમે જ વિચારો કે તમે કોઈ 1 લાખ રૂપિયા વાપરવા આપ્યા હોય અને જો એ લાખ રૂપિયા ખર્ચી અને પાછું બીજાની પાસે જો દેવું કરીને આવો તો કેવી કન્ડિશન થાય. ફરી વખત તમારા પર કોઈ વિશ્વાસ મૂકી અને તમને પૈસા આપે ખરું? તો આ જે મનુષ્ય શરીર આપ્યું છે એ ભગવાનની એક અમૂલ્ય ભેટ છે. આપણે એનું જતન અને સંવર્ધન કરવું જોઈએ, એને ડસ્ટબિન ના બનાવવું જોઈએ. આ એક ભગવાનને આપેલી સુંદર ગિફ્ટ છે. જે મંદિરની અંદર ભગવાન સાક્ષાત બિરાજમાન છે. તો દરેક વખતે દરેક ક્ષણે વિચાર કરો કે હું મારા શરીરને નુકસાન તો નથી પહોંચાડી રહ્યો ને. એવું કંઈ પણ ખાવું પીવું અથવા વિચારવું ના જોઈએ કે જેથી આપણા શરીરને નુકસાન થાય. જો શરીરને તમે અનુકૂળ થશો તો આ શરીર તમને 100 વર્ષ સુધીનું સુંદર અને સ્વસ્થ આયુષ્ય આપશે. પણ જો શરીરનો ડસ્ટબિનની જેમ ઉપયોગ કરશો તો એ શરીર તમને લાંબો સમય સાથ નહીં આપે અને પછી દવા અને ડૉક્ટરોના ખર્ચા ચાલુ થઈ જશે. દવાઓ લેશો પણ છતાંય તકલીફમાં આરામ તો મળશે જ નહીં. હવે જ્યારે મોટી તકલીફો ઉદ્ભવે ત્યારે વિચારો કે આ બધી તકલીફોના મૂળમાં મારું પોતાનું કોઈ ખરાબ વર્તન અથવા મારી પોતાની જ કોઈ ભૂલ તો નથી થતી ને. પણ ભગવાને એનું પણ સોલ્યુશન આપ્યું છે. તમારાથી કોઈ પણ ભૂલ થતી હોય, ગમે તેવી મોટી ભૂલ થતી હોય, પણ જો એ ભૂલ માટે ભગવાનની સાચા મનથી પ્રાર્થના કરો અને ત્યાં જ ફૂલ સ્ટોપ લગાવી દો તો ભગવાન અતિ દયાળુ છે. તમને આ તકલીફમાંથી ઉગારી લેશે. ફરી રિવર્સ પોઝિશનમાં જઈ શકશો. આયુર્વેદિકનો સપોર્ટ લઈ રિજુવેનેશન થેરેપી, પંચકર્મ થેરેપી અને એના દ્વારા શરીરને ડિટોક્સિફાઈ કરી અને સરસ સુંદર નવી લાઈફ મેળવી શકો છો. તો આપણે આજે સંકલ્પ કરીએ કે આ જીવન હું મારું શરીર સ્વસ્થ રાખીશ અને ભગવાને આપેલી અમાનતથી ખૂબ જ સુંદર જીવન સ્પેન્ડ કરીશ. થેન્ક્સ ફોર વોચિંગ.